Previously on the first of its kind. ભવિષ્યની અંદર મોટું મંદિર એટલે બાપાએ અચાનક ધૂન ચાલુ કરી, સંકલ્પો શરૂ કર્યા કે લંડનની અંદર દેશમાંથી 100 સંતો પ્રતિષ્ઠામાં હાજર થાય. કે હજુ કળશ તો મંદિર તો હજુ પાયો ખોદ્યો નથી અને કળશ આવી ગયા. ऐसी इससे अच्छी मूर्ति लंदन की बननी चाहिए. लंदन का मंदिर भव्य से भव्य है. CM પટેલ ને તો આપણે યાદ કરવા જોઈએ કે એની તો એટલી બધી ઈચ્છા કે આ સર્વોપરી મંદિર થાય અને ઘનશ્યામ મહારાજ બેહાડી દેવા જ કહે છે. સ્વામી કહે આપણે પંચાળમાં આરતી ઉતારવી છે, ભગવાનનું કામ છે, ભગવાન કરશે. સ્વામી બાપાએ પછી કહી દીધું કે અમે આ બેમાંથી આપણે કે અમે 20 ઓગસ્ટ રાખીએ અને આવતી સાલ આપણે પ્રતિષ્ઠા કરવી છે. Sompura said, even in India to build this mandir takes 12 years, 12 to 15 years. You just say it's just impossible. Our journey now reaches 1995, with 20th August, the date for the opening of the mandir, drawing ever closer. Yet there was still so much left to do. In April, Pujya Ishwacharan Swami and other Swamis arrived from India, providing a helpful boost of energy and hope to the devotees as they all endeavoured to complete the mandir on time. But in May, with only 4 months left to go to the opening date, everyone quickly realised just how much work was still remaining. Doubts began to trickle through the minds of the devotees. In June, the Swamis and devotees performed the pujan of the Amalak, the crowning stone atop the shikhar of the mandir. शांति ब्रह्म शांति सर्वगु शांति शांति रेव शांति स्वयं स्वयं महाराज जय सद्गुरु स्वामी चरण सरोज तुम्हारा बंधु कर जोड़ी બાપાનું સ્વાસ્થ્ય સારું રહે અને અખંડ આપણને સુખ આપે. This ceremony provided the devotees with a glimmer of hope that the mandir was indeed nearing completion. Nevertheless, the realities on the ground remained fraught with tension. There was just so much left to do. Would it all be completed in time? જે મારા સંકલ્પ લઈને આવ્યા, પશ્ચિમ તરફ દ્રષ્ટિ કરી. ભવિષ્યની અંદર મોટું મંદિર મોટા પૂરા વચન ખાલી પોતાનું નથી, એ બધા સિદ્ધ થવાના. જોગી મહારાજ કહે છે કે આ મંદિરનું પગથિયું ચડવું એ પણ બહુ મોટી વાત છે. સ્વામી કહેતા પથ્થરો પણ સત્સંગ કરાવે છે. સોનાના સિંહાસન અને સોનાના કળશ સહિત ભગવાન શ્રીજી મહારાજ અક્ષર પુરુષોત્તમ મહારાજ સાક્ષાત પોતે બિરાજીએ છે અને ડંકો વાગીએ છે. તો એવું એક મહાન યુરોપની અંદર તીર્થ સમૂહ મંદિર થવાનું છે. હરિભક્તો મહારાજને એમને બળ આપ્યું છે અને બધા જાત વેચીને પણ આ મંદિર કરશે. હૃદયના પ્રેમથી આ મંદિર થયું છે, સમર્પણ ભાવનાથી થયેલું છે. આપણે ન ધારેલું ન કલ્પેલું એવું સુંદર મંદિર બન્યું. ભગવાન સાક્ષાત બેસી ગયા.
Bhog Sahai Maharaj, the creator of London Mandir. This was the first of its kind. પ્રોજેક્ટ આગળ ચાલતો હતો એટલે અમારે બધાને આવવાનું થયું, કેમ કે પછી તો ટાઈમ પણ લિમિટેડ હતો અને હજુ તો ખાલી મંદિરનો ફર્સ્ટ ફ્લોર જે મેઇન ફ્લોર હતો તો એના બીમ અને સીલિંગોનું કામકાજ ચાલતું હતું. ઘુમ્મટનું શરૂ થયું હતું કામ બધું. અહીંયા આપણે બ્લુ કેબિન હતી ને, લગભગ 2 વાગે હું અને અક્ષમણી સ્વામી અમે બેઠા હતા અને અક્ષમણી સ્વામીને કંઈક કામ હશે તેમણે ફોન કર્યો. મુંબઈ, સ્વામી મુંબઈ હતા. અક્ષમણી સ્વામીની જોડે વાત નથી કરવાની, પણ બીજું હશે કંઈ કામ. પણ સ્વામી એટલામાં હશે એટલે સ્વામી કે કોણ છે? તો કે અક્ષયમુનિ સ્વામી છે. કે લાવો કે શું. પછી સ્વામી બાપાએ પૂછ્યું કે શું તમારે ચાલે છે? એટલે પછી મેં કહ્યું કે અત્યારે જૂન તો ચાલુ જ છે અને તમે કહ્યું આપ પણ હવે પાછા નેક્સ્ટ મંથમાં આવો છો અને ઓગસ્ટમાં પ્રતિષ્ઠા છે અને વરસાદ ચાલુ છે. એટલે પછી સ્વામી બાપાએ કહ્યું કે તમારે તો કે અત્યારે સમર હોય એ કે વરસાદ શાનો ત્યાં પડે છે કે. અમે કહ્યું કે હવે આમાં તો કંઈ ખબર નહીં. એટલે પછી સ્વામી બાપાએ કહ્યું કે મહારાજ દયા કરશે કંઈ વાંધો નહીં આવે. એ મિનિટથી વરસાદ ગયો તે ઠાકોરજી બેસી ગયા ત્યાં સુધી પછી સારી વેધર જ રહી. Good afternoon to you. If you don't like hot weather, then you're not going to like this forecast one little bit. It's hot at the moment, as of course we all know, and that hot weather is going to be with us right the way through the week. The charts through Tuesday, Wednesday, Thursday and Friday showing little, if any, change at all. It was the hottest summer that we can remember, yeah? અને આપણને એમ થતું હતું, શું વ્યાસ ધ કારીગર્સ કે તમે તો ઇન્ડિયામાં આના કરતાં વધારે ગરમી લાગતી હશે. એ કે ઇન્ડિયામાં આટલી ગરમી નથી લાગતી, પણ એ ગરમીમાં પણ બધા છોકરાઓ મંડી પડ્યા. The months before, it was crazy. We were thinking, how is this mandir going to get finished? It was a building site. There was stone everywhere. Things weren't done. But the task was so immense and so huge, and it looked so unfinished that there were doubts creeping in my own mind that I don't think it would be finished in time. Because before 3 months, anybody who had looked at the mandir માં શું ચાલે છે આગળ, nobody could believe કે આ મંદિર તૈયાર થઈ જશે 3 મહિનામાં આગળ. The days were absolutely crazy. We'd be starting at 6 and finishing 10 or beyond at night just to try and get the project done and the work done. Oh yeah, everybody was under pressure. એટલે શું છે, don't know કેટલું સૂતા હશે બધા ખબર જ નથી. રાતે 2-3 વાગે સુવા જવાનું, સવારે 8 વાગે આવી જવાનું અને everybody was working like anything. બધા વોલેન્ટિયર્સ, બધા હરિભક્તો પ્રદેશના બધા આવી ગયા હતા, બધા મદદમાં આવી જાય. 24 કલાક આપણે જે યુવકોએ કામ કર્યું છે, તમને લાગે કે ખરેખર આમાં બાપાનું બળ કેટલું છે, બાપાનું ઐશ્વર્ય કેટલું છે, એ તમે 3 મહિના પહેલાં લંડન મંદિરમાં કોઈ બેઠા હોય તમને ખબર પડે. So આ બધું જ ચાલતું હતું. When I was looking around, I felt, really overwhelmed and I thought કે આ કામ પતશે નહીં. So I wrote a letter to Swami. With that letter, I also marked 4-5 lines કે બાપા, the way I'm looking at it, કે આપ કહો છો પણ આ મંદિર પૂરું થાય એવું લાગતું નથી અને so many things will remain unfinished અને એવું મારા મનમાં એવું લાગે છે. So I gave a very honest account, and it's not just an honest account. Maybe I gave voice to the hearts of every volunteer and sant involved. But then Swami also wrote a letter to me. He wrote કે સ્વામી મહારાજ ને યોગી બાપાના પ્રતાપે ટાઈમે કામ પૂરું થઈ જશે અને પ્રતિષ્ઠા સર્વોપરી થઈ જશે અને ડંકો વાગી જશે, જય જયકાર થઈ જશે. મંદિરના પથ્થરો સત્સંગ કરાવશે તેમ આપણે વાતો કરીએ છીએ, તેમ સત્સંગ થશે ને લાખોને સુખ શાંતિ મળશે તેવું મંદિર અને મૂર્તિઓ છીએ. And look what he writes, કે યોગી બાપાના પ્રતાપે, not his pratap and not his ayojan. Swami has completely, spent his
all his energies into this mandir. અને still he writes યોગી બાપાના પ્રતાપે કામ ટાઈમે પૂરું થઈ જશે. So once again, as I keep saying, the core of this entire temple is his sheer faith in God, but it's become an inscription for generations. લંડન મંદિર મહોત્સવ કેટલા વખતથી આપણે જે બોલાવતા હતા એ દિવસ આવી રહ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજ 15મી જુલાઈ 1995ના દિવસે મુંબઈથી લંડન જવા માટે નીકળે છે. જેવા ફ્લાઇટની અંદર બાપા આવ્યા અને બધા સંતો અને હરિભક્તો એટલા આનંદમાં હતા. સંતો બધા પહેલી વાર પ્લેનમાં બેસતા હતા. બાપાએ મને પૂછ્યું કરું કે કેવું લાગે છે, પ્લેનની અંદર કેવો અનુભવ થાય છે, પ્લેનની અંદર કેવો અનુભવ. એટલે બાપા એ વખતે અમે લોકો બધા સંતોને બાપાએ પ્લેનની અંદર અદ્ભુત સ્મૃતિ કહેવાય. બાપા બાજુમાં બેઠા, બાપા જમ્યા. પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામી પણ સાથે હતા. એમાં એમણે બાપાને પ્રમુખ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે બાપા આપે જે આ ગાંધીનગરમાં અક્ષરધામ કર્યું ત્યારે આપને ખબર હતી કે લાખો લોકો આવશે? તો તરત જ સ્વામીએ પહેલો જવાબ આપ્યો કે એ તો બધું મહારાજના સંકલ્પે થાય છે અને મહારાજની મૂર્તિ એમાં બેઠી છે અને મહારાજ બધાને બોલાવે છે. એટલે મહારાજના સંકલ્પથી, શાસ્ત્રીજી મહારાજ અને યોગી બાપાના સંકલ્પથી આ બધું થયું છે. 1992માં એમણે ગાંધીનગર અક્ષરધામ કરીને વિશ્વ વિક્રમ સ્થાપ્યો અને હવે પોતે જ બીજો વિશ્વ વિક્રમ સ્થાપે છે, લંડન મંદિરે છે. એમાં એમણે આ વાતની અંદર મહારાજ અને સ્વામીને યાદ કર્યા અને એમના કર્તૃત્વનું અનુસંધાન કર્યું. એ બાપા જ્યારે લેન્ડ છે ને તો એનો આપણે તો વી આર વેરી હેપી કે હી ઇઝ કમિંગ ટુ ઓપન ધ મંદિર આપણું, યુ નો. I tell you, it was electrifying atmosphere. હાર પહેરાયો અને બાપા just gave a big smile, you know, that's it. That stays in your heart all the time. નવાઈની વાત એ છે અને લંડનની અંદર જ્યારે બાપાની સાથે બધા જ સંતો ભેગા થયા ત્યારે બધા મળીને બરાબર 100 સંતો હતા. વર્ષો પછી જ્યારે લંડનની અંદર મંદિર થયું 95માં અને ત્યારે સ્વામી આરસનું મંદિર અને 100 સંતોને લઈને સ્વામીને પધાર્યા ત્યારે બધાને યાદ આવ્યું કે આ સંકલ્પ તો સ્વામીએ વર્ષો પૂર્વે પીપળાણામાં કરેલો છે. અને 1972 થી લઈને 1995 સુધી એટલે 23 વર્ષનો ગાળો થઈ ગયો. 23 વર્ષના ગાળાની અંદર બાપાએ કોઈ દિવસ આ વાત ઉખેડી જ નથી. એમણે ત્યાં સંકલ્પ કર્યો એ વાડીની અંદર, તો મોટા પુરુષના સંકલ્પમાં કેટલી તાકાત. હિથ્રો એરપોર્ટ પર ઉતરીને પછી ઉતારો મહેશ કોલોરામાને ઘરે રાખેલો. હવે બન્યું એવું કે ત્યાં આગળ તો મહેશ કોલોરામાની જે ગાડીમાં એમની રોલ્સની અંદર સ્વામી બાપા એમના ઘરે પધારે છે, પણ પાછળ જે સાથેની ગાડી હતી જે બાપાની રસોઈ કરતા હતા, રસોઈનું ધ્યાન રાખતા હતા અને બાપાને જમાડવામાં, એટલે કૃષ્ણવલ્લભ સ્વામીના બધા સંતો એમાં હતા અને સ્વામીનું પત્તર એમાં હતું. સાથે જ પહોંચવાના હતા, પણ સંજોગો એવું કીધું કે અરુણ કુમાર ગાડી ચલાવતા હતા અને એમાં એક એક્ઝિટ ચૂકી ગયા. એક્ઝિટ ચૂકી ગયા એટલે લગભગ 20-25 માઇલનો ચક્રાવો થયો. સમય થતાં સેવક સંતો નારાયણચરણ સ્વામીને બધાએ બાપાને જમવા માટે બેસાડ્યા. થાળી લઈને પણ આવ્યા. બાપાને સ્ટીલનું બાઉલ મૂક્યું અને એમાં કહ્યું કે તમે આમાં જમો. રોટલી મૂકી, બાપાનું મન માન્યું નહીં. અને ખુલ્લો થાળ છે, દરેકને ભૂખ લાગે ને ખાવાનું મન થઈ જાય, પણ બાપા આમ અડે નહીં. આમ રોટલી સુકાઈ ગઈ આમ. પછી કહ્યું કે સ્વામી તમે નહીં જમો તો સંતો નહીં જમે. તમે કે ના સંતો તો ભલે જમતા, પત્તર હોય સંતો ભલે જમે. બાપા મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠા કરવા માટે આવેલા, પણ એ પહેલા પ્રમુખ સ્વામી મહારાજે સહજાનંદી સાધુતાની પ્રતિષ્ઠા કરી. હે પ્રમુખ સ્વામી પધારો, હે પ્રમુખ સ્વામી પધારો.
પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અમૃત મહોત્સવની જય. મંદિર મહોત્સવની જય. આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ. નિરખ્યા નેણા ભરી રે નટવર સુંદર શ્રી ઘનશ્યામ. પ્રમુખ સ્વામી આવો પધારો પારી જઈએ બારણે હો. આવો પધારો આંગણે હો. આવો પધારો સજાનંદ સ્વામી મહારાજ. જય જય જય. વાહ, મંદિર મહોત્સવમાં જ આવ્યા છે અમે, અને તમે બધી તૈયારી કરી એટલે મહોત્સવ સારામાં સારો સર્વોપરી થશે નિર્વિઘ્ન. ખૂબ ખૂબ બધાનો પ્રયત્ન અહીંયા સ્થાનિક હરિભક્તોનો, અને સ્વામીનો સંકલ્પ હતો જોગી બાપાનો, એટલે એવું જ ભવ્ય સુંદર સારું મંદિર થયું છે. અને એ પ્રમાણે જય જયકાર થશે અને સર્વને શાંતિ પણ મળશે. પ્રથમ બધાને જય સ્વામિનારાયણ. ખાસ મુંબઈથી પણ સંતો હરિભક્તોએ ખાસ બધાને જય સ્વામિનારાયણ કહ્યા છે. અને ગઈકાલે આ બધાને મળ્યું નથી, પણ કારણ કે સીધા મોડું થયું હતું એટલે ઉતારે ગયેલા, એટલે કેટલાકને એમ થયું છે, પણ છતાં બધા રાજી રહેજો, કારણ કે તો સમય પ્રમાણે થાય છે કામ. પણ આજે બહુ શાંતિથી રવિવારનો દિવસ હતો, એ સન્ડે ફોર સ્વામી. જુલાઈ પછી સ્વામી બાપા અહીંયા સાઇટ વિઝિટ પર આવ્યા. મંદિર મહોત્સવની જય જય. પ્રોફેસર Very good. Thank you. See you. Okay. નીચે જે કાંગરા આવે છે એની વાત કરીએ. ત્યાં કાંગરા નથી. અગાશી એટલે ઉપર જવાય નહીં બાપા. જવાય ખરું, પણ ધાબો ભરેલો પબ્લિક માટે નહીં. પ્રોજેક્ટ ટીમ આપનું સ્વાગત કરે છે સાઈડ ઉપર. આવો બધા પુષ્પ આપો પ્રોજેક્ટ ટીમ વાળા. હા, બધું ચાલુ જ છે. આવશે તો હા, અને આ બધું ત્યાં મેઇન દરવાજો બાબા, આગળ ગેટ આવી મુખ્ય દરવાજો સાહેબ, ત્યાંથી આગળ આવી આ મશીન છે. હા, થોડું ગેટનું તૈયાર થઈ ગયું અને ફાઉન્ડેશન ચાલે છે. હા, પથ્થર આવી ગયા એટલે બીજા થોડા આવે છે. પગથિયા આવશે કામ ના, લેવલ જ લેવલ લેવલ જરા ઢાળ જેવું થોડું ના લેવલ બધું લેવલ બહારથી રોડથી ઊંચું છે. રોડથી ઊંચું, રોડથી આપણે કહો હોય ને 6 ઇંચ અને થોડો સ્લોપ છે ઊંચો જતો. એટલે પાણી જાય એ રીતનું. પાણીની વાત નથી કરતો. પાણી રોડની સાથે મળવું છે ને 6 ઇંચનો લેવલ લે તો રોડ ઊંચો 6 ઇંચનો સ્લોપ છે બાબા. પગથિયું છે. 6 ઇંચનો સ્લોપ છે. સ્લોપ આમ જનરલમાં. આપણે નીચે ચાલુ થયું વચ્ચે ઇન્સ્યુલેશન આવી છે, પહેલા પેલું થયું એના પર આ પથ્થર આવી જશે. લિંક થઈ જશે. હા, બલગેશ નીચે પેલું ગ્રેનાઇટ છે, પછી બલગેશ. આ જે ચોક આવ્યો છે એમાં વેવત્રી આવી છે. ના, આમાં ધોરાજી વાળા ના, અહીંયા શું અહીંયા આગળ બધું પેવિંગ જ આવશે, ખાલી આવે ને અહીંયા આગળ બધું ગ્રીનરી આવશે આખું લોન ને ફ્રન્ટમાં થોડું. આ બધું આના જેવું પેલા જેવું. કારણ કે વાંથી ફાયર એસ્કેપ ડોર છે, બહારથી નીકળે ને. ત્યારે જેવા ફર્સ્ટ ટાઈમ આવ્યા અને જેવા રૂપચોકીમાં આવ્યા અને જે કોલમ જોઈને જે એક્સપ્રેશન બતાવ્યું બાપાએ,
અનબિલિવેબલ, એટલે લાઈફ ટાઈમનું એક્સપ્રેશન છે કે હજુ મારા માઇન્ડમાં ફિક્સ છે ને જેને જોયેલું બાપાએ વાહ કે ઓહો શું અદ્ભુત થયું છે આ કે છે. આમ જે એક્સપ્રેશન જોયું ને અને બધાને વખાણીને બસ એમાં જ બધાને થયું કે આટલી જે કંઈ સેવા કરી એ બધું ફ્રૂટ મળી ગયું. સુમનભાઈ કેમ છો? આવી ગયા પ્લાન જોઈ લીધા છે? આપણે જઈશું જરા સંકલ્પ કોનો હતો? અઢી વર્ષમાં તો મિરેકલ જ કહેવાય, કોઈ ના કરી શકે. આપ જ કરો. આવું તો સંસ્થામાં ક્યાંય આ પહોંચ્યું આપની દયાથી, મોટી જોખમ નવું પહોંચવું બહુ કઠિન. બહુ આમ બધું પ્રોપર આવી. And as soon as Bapa came on that day, obviously it's exciting because this is what you've been working for. And Swami, I'm jota tha upar, and you could see the expressions on his face. You know, there was a light in his eyes. Aam karta tha, aam wah karta, and every rite Swami nu face hatu. I'll tell you, so surreal because first there was no path or route that Bapa would take. He was so excited in seeing the temple for the first time. It's still being made. I can still visualize that પ્રસંગ કે સ્વામી હતા અને એ વખત મહંત સ્વામી હતા અને મહંત સ્વામી જે હાથ કર્યો ને લટકું કર્યું ને આઈ સ્ટીલ રિમેમ્બર એ સ્વામી કે આ શું થઈ ગયું કે This is મહંત સ્વામી. It amazing. As such, you know, no sihasan and nothing was really erected in the Garbhagriha at that time, and work was still going on. But as we went in, you know, suddenly Swami asked, bring in Hari Krishna Maharaj. So we brought Hari Krishna Maharaj. Where Shiji Maharaj's murti would be, Swami asked the Hari Krishna Maharaj to be put there. And then suddenly he sank into a deep mood of gratefulness. અને ત્યાં પ્લેટફોર્મ પર હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ મૂકી અને ત્યાં આગળ ખૂબ પ્રાર્થના કરી અને ખૂબ ધૂન કરી. And Bapa got very emotional in the way he did the dhun. We were just watching from the back. And આપણને તો એવું ફીલ થાય કે જાણે પ્રતિષ્ઠા થઈ ગઈ. You know, this is the feeling that I think when Bapa left the side, this is what everybody was talking about. કે પ્રતિષ્ઠા થઈ ગઈ, પ્રતિષ્ઠા થઈ ગઈ. To me, this was like the pratishtha because Swami's eyes were filmy with tears, and if I were to summarize it, it would be like a tale of two tears. You know, in those two tears, Swami's love for his devotees was seen. In those two tears, Swami's faith in his guru was visible. In those two tears, Swami's faith in the volunteers was visible. I believe in those two tears, his entire, you know, dream of making a temple and maybe also the future of the temple was perhaps visible. અને ત્યાર પછીથી સ્વામી પાછળ ગુરુ પરંપરા બાજુ જતા હતા અને ત્યાં રસ્તામાં વિશ્વવિહારી સ્વામી જે આપણે બધા ઓળખીએ છીએ, ગાંધીનગર અક્ષરધામના કોઠારી સંત છે, એ પણ ત્યાં ઊભા હતા અને બાપા એમની સાથે હંમેશા ગમ્મત કરે. એટલે આજે પણ બાપા આ આનંદમાં હતા છતાં પણ એમની સાથે આમ ગમ્મત કરતા કરતા બાપા એમને પૂછે છે કે કેવું લાગ્યું આ મંદિર, કે છે કે હજુ વિશ્વેશ્વરી સ્વામી જવાબ આપે એ પહેલા જ બાપા એમના ખભે આમ ટપલી મારે છે અને ટપલી મારી અને બાપા એકદમ આમ કોન્ફિડન્સથી કહે છે કે ગાંધીનગરને ટક્કર મારે એવું થયું છે ને, કે છે કે હજુ તો વિશ્વેશ્વરી સ્વામી કાંઈ હા કે ના બોલે પેલા તો બાપા આમ આગળ ચાલતા થઈ ગયા. એવી ગમ્મત અને મંદિરનું કામ જોઈને બાપાએ સંતોષ અને આનંદ પણ અનુભવેલો. We were actually doing this area
where we are set at the moment. And then Bapa comes from that side. So I started rushing down. And I remember Swami standing here, and this is engraved in my heart. Whenever I see that photograph every day, that's what you call personal touch. That is a one-to-one with every Hari Bhakt. And that's Bapa. અને પછી પૂજ્ય બાપા ગર્ભગૃહની પ્રદક્ષિણા ફરી ઘનશ્યામ મહારાજનો જે ખંડ છે ત્યાં આવીને ઊભા રહ્યા. સીએમ કાકાની ખાસ ઈચ્છા હતી કે ગોંડલના જેવા પ્રતાપી ઘનશ્યામ મહારાજ છે એવા જ પ્રતાપી ઘનશ્યામ મહારાજ અહીંયા લંડનમાં પધરાવે અને બાપાને તેઓએ આ ઘણીવાર કહેલું. એટલે અચાનક જ ઘનશ્યામ મહારાજની મૂર્તિ સામે ઊભા રહી પૂજ્ય બાપાએ સીએમ કાકાને ખાસ યાદ કર્યા. And Swami suddenly said, CM me, Jay. આ સ્વામી એમને પણ ક્યારેય ભૂલ્યા નહીં. એક એમની આગવી રીત હતી સ્વામી, એક એક વ્યક્તિને યાદ કરી લે. અને પછી ગોમટની નીચે સ્વામી બાપાને ત્યાં સોફા મૂક્યો તો એમાં બેરાજ્યા બાપા. એટલે પછી એ વખતે બધા કારીગરોને કંઈક કામ કરતા હતા એટલે આશીર્વાદ સ્વામી બધાને વ્યક્તિગત આશીર્વાદ આપવાના શરૂ કર્યા. વેલે આવે તૈયાર લઈ ફૂલ ને વેલ બધું ઠીક છે. બે સાઈડ જે એમાં જવાનું કઈ મળી જાય અડધો તો આપતો રહે, બે ભાગ થઈ જાય, કુલ 3 થયા, આગળનું અને પાછળના 2. ત્યારે પાછળ જતા હતા ત્યારે આ લિફ્ટ પાછળથી એડ કરી એટલે એના ઉપર આપણે અહીંયાથી જ ડોમ બનેલો નહીં એટલે અહીંના જે સ્ટોન વધ્યા હતા એમાંથી ડોમ બનાવી દીધો અને પછી એમાં ઉપર પ્લેન કરી દીધેલો. વિઝિટમાં એમની નજર ત્યાં ગઈ તો એમને પૂછ્યું કે એ શું છે એટલે મેં કહું આ લિફ્ટ છે અને એના ઉપર આપણે આ ડોમ કર્યો છે જેથી કવર થઈ જાય બધું. તો કે ભલા માણસ આપણું આવો ડોમ ના હોય, આપણો તો સ્ટ્રાઇપ વાળો હોય એટલે એને સ્ટ્રાઇપ મુકાઈ દો. તો એ રીતે આજે આપણે જોઈ શકીએ કે બાપાનું ડિઝાઇનમાં પણ કેટલું ડિટેલ ઇનપુટ છે. અને ત્યારે બધાના કન્સર્ન અને મારું પોતાનું ખાસ કન્સર્ન કે લગભગ 4 મહિનાનું કામ લાગે, 4 મહિના લાગે ફિનિશ કરતા જોબ એ ટાઈમે અને 4 વીકમાં ઓપનિંગ હતું. એટલે બાપાને મેં આશીર્વાદ માટે વાત કરી કે બાપા 4 વીક જ રહ્યા છે ને એમાં કામ પતી જાય એવા આશીર્વાદ આપો. તો બાપાએ જે હાથનો લટકો ને સ્માઇલ કરીને મને ધબ્બો મારતા કે 4 દિવસમાં પતી જાય. ભલા માણસ કે છે 4 વીક શું 4 દિવસમાં પતી જાય એમ કરીને ધબ્બો માર્યો બાપાએ. અને કોઈ નો વન આસ્ક એની ક્વેશ્ચન અને બધા મંડી પડ્યા. બાપા પ્રમુખ સ્વામી જ્યારે કોઈ સાઇટની એટલે સમયા ઉત્સવની સાઇટ હોય અથવા મંદિરની સાઇટ હોય ત્યારે પોતે મુલાકાત લેતા ત્યારે એમની મૂર્તિ અથવા એમની ચાલ અથવા તો નિરીક્ષણ કરવાની જે બધી શૈલી હતી એ કેવી પ્રકારની હતી? બધાને સ્વામી આવે ને એટલે બધાને બળે ચડી જાય, આમ ઢીલું ઢીલું હોય તો એકદમ કેફમાં આવી જાય અને ડબલ ઉત્સાહથી કામ કરે. એટલે સ્વામી એ રીતે ફરતા આટા મારતા બધે અમે તો જોયું છે. આપણા 2 શતાબ્દી
સમય સ્વામી એક આંટો મારે બધાને બળ વધી જાય. એટલે એમને તો કોઈ સ્વાર્થ નથી, કઈ દેખાવ માટે નથી, પણ બીજાને બળ આપવા માટે અને કાર્ય ઢીલું ના પડે એટલા માટે જ કરે. સમગ્ર યુકે મંડળ, મંદિર મહોત્સવ કમિટી અને અક્ષર નિવાસી સીએમ કાકા તરફથી આપ સર્વનું હું હાર્દિક સ્વાગત કરું છું. બાપા, આપનું સ્વાગત એ સનાતન ધર્મનું સ્વાગત છે, કારણ કે આપ ધર્મના ધારણ કરનાર પુરુષ છો. આપનું સ્વાગત એ અક્ષર બ્રહ્મનું સ્વાગત છે. શ્રીજી મહારાજ જે અક્ષર બ્રહ્મને પૃથ્વી પર લઈ આવ્યા એ અક્ષર બ્રહ્મ આપ પોતે જ છો. આપનું સ્વાગત એ આપની અંદર, આપના રોમે રોમની અંદર બિરાજમાન શ્રીજી મહારાજનું સ્વાગત છે, સ્વામિનારાયણ ભગવાનનું સ્વાગત છે. તો આ સ્વાગત કરતા આ યુકેની સમગ્ર જનતા, યુકેના સમગ્ર હરિભક્તો ખૂબ હર્ષની લાગણી અનુભવે છે. આપણે સ્વામી માટે આ મંદિર જે બધું થયું છે, એક આપણી ભક્તિ, સ્વામી માટે જે આપણને પ્રેમ છે, સ્વામીનો આપણને જે રાજીપો જોઈએ છે, એના માટે આપણે આ મંદિરમાં બધા ઝુકાઈ દીધું, તન મન ધનથી આમ બધું આપણે આપી દીધું. સૌની જય જય જય. આજે ખૂબ જ મોટી સંખ્યામાં આ બધા જે પધાર્યા છો અને બધાના દર્શન કરીને ખૂબ આનંદ થયો છે. આ જે ભાવના આપના સર્વના હૃદયમાં જોવા મળે છે એ કેવળ યોગીજી મહારાજના આશીર્વાદ, એમનો પ્રતાપ. એ પોતે 70માં અહીંયા પધાર્યા અને તે વખતે એમને જે આશીર્વાદ આપ્યા, જે સંકલ્પ કર્યો, અહીંયા આવું એક ભવ્ય મંદિર થશે અને હજારો લાખો એનો લાભ પણ લેશે અને સત્સંગ ખૂબ વધશે. એ મોટા પુરુષના આશીર્વાદથી આજે આ સુંદર કાર્ય થઈ રહ્યું છે. આ મંદિરનો લાભ અને જે કાર્ય છે એમાં જે આ ઉત્સવ છે એ ઉત્સવની અંદર આપણા મિત્ર, ભાઈબંધ, દોસ્તદારો હોય એ બધાય સારી રીતે લાભ લેજો. આપવાનું ભગવાનની ઈચ્છા છે, પણ દર્શન કરવા અગર આવું એક સારું કાર્ય છે એમાં સહકાર આપો, એ પણ એક મોટી સેવા છે. એવી સેવા કરીને સર્વ મનુષ્યોનું કલ્યાણ ભગવાન કરે એ જ આજના દિવસે પ્રાર્થના. ફરીથી પણ આ બધાને ખૂબ ખૂબ શાંતિ, સુખ પ્રાપ્ત થાય, જગતમાં શાંતિ થાય, ધર્મની ભાવના ખૂબ વધે, આધ્યાત્મિકનો ખૂબ ખૂબ લોકોને લાભ થાય, એ ફરીથી પ્રાર્થના. The devotees were enjoying Pramukh Swami Maharaj being in London, but the mandir was not complete yet and the clock was ticking. With so much left to do, devotees young and old joined in on all fronts, taking time off work and foregoing their vacations to help complete the construction of the mandir. Everyone was ultimately inspired by Pramukh Swami Maharaj, who was now here to give them the final surge of energy and guidance. ત્યારે જે જુવાન બધા છે, જે સારા સશક્ત છે, દેહથી સેવા કરી શકે એવા છે, એમને તો ત્યાં સવારથી પહોંચી જવું. ત્યાં કાર્યકર્તાઓ છે એને જે જરૂર હોય એ સેવા આપણે કરવી અને બધી ત્યાં વ્યવસ્થા છે આખા દિવસની, તો બધા એ કરજો. એટલે વેકેશનની અંદર અને બીજા પણ જે પોતાને જે કંઈ સેવાઓ થઈ શકે એમ હોય, પોતાનો ટાઈમ આપી શકે એમ હોય, એવા જે બધા યુવાન છે એ ખાસ પહોંચે. કથાનો એમને કહ્યું એમ લોક કંઈ રાખવાની જરૂર નથી, અત્યારે સેવાની આપણે અગત્યતા છે, કારણ સમયો નજીક આવે છે, કામ આપણે ઘણું છે, મંદિરનું છે અને સાથે હવેલીનું પણ છે અને સાથે સમય અંગેની પણ તૈયારી કરવાની છે. આ બધી વસ્તુ છે, તો એ પણ એક સેવાની વસ્તુ છે, કરજો. કારણ કે આ સેવા કોની મળી છે? અક્ષરને પુરુષોત્તમની, મહારાજને સ્વામીની છે અને શાસ્ત્રીમાના વચને આ સેવા કે આવા આપણને મળે સેવા અને જોગી મહારાજની આજ્ઞા છે, તો આપણે એ સેવા પણ કરીએ. 20/8/1995 તો પ્રતિષ્ઠાનો દિવસ આવી ગયો
અને એ જે મહિનો હતો એ મહિનામાં બધાને વિનોદભાઈને બધાને સખત ટેન્શન હતું. મંદિરનું પરિસર જોઈને કોઈને એમ ન લાગે કે અહીંયા કંઈક ઉત્સવ થવાનો છે આ જગ્યા ઉપર, કારણ કે બધું જ આજુબાજુ બધું પથરા ને બધું પડ્યું હોય, ઘસાઈ કામ બાકી હોય, અમુક તો પથરા ઘડાતા હતા. અમે ગયા ને એ વખતે કોઈ રીતે લાગે નહીં કે આ મંદિર પૂરું થશે, અને નહીં જ પૂરું થાય એવી તો કેટલી વાર ચર્ચા કરી હતી. આપણે દર સમયમાં દર ઉત્સવમાં એવું જોઈએ, અને મંદિર થતું દરેક જગ્યાએ છેલ્લે તો એટલું બધું કામ હોય એટલે બધાને પહોંચી વળશું કે નહીં આમ તેમ બધું એવું હોય. I've got a whole log and list of volunteers on different days, and I think the last 10-15 days before the mandir opened, we were getting coach loads from Leicester, Birmingham, everywhere. પાછા બાપા પૂછે તે સેવા કરી, તે સેવા કરી. યુવકો આવે તો એને પૂછે, કોઈ બાપાને ખાસ મળવા આવે, બાળકોને પૂછતા ને બાપા કે તે મંદિરમાં સેવા કરી, શું કર્યું સેવામાં જઈને, તો કોઈએ પથ્થર ઘસ્યો હોય, કોઈ પાણી પીવડાવ્યું હોય, જે કંઈ નાની મોટી સેવા કરી હોય ને બાપા સાંભળીને રાજી થતા. અને રાત દિવસ, અને તમને ક્યારે સવાર પડે ક્યારે રાત પડે જ ખબર ના પડે, કારણ કે તમારે ત્યાં જ ફ્લોર ઉપર જ સુવાનું, ફ્લોર પર પાછું જાગવાનું. ખાલી પૂજા કરવા માટે જ અમે લોકો ઉતારે જતા હતા. અમને સંતોને પણ મોકલતા. બાપાનો બારનેટ ઉતારો હતો ત્યારે સ્વામીએ વાત કરી કે આપણને જ્યારે સમય મળે ત્યારે ખાસ તમારે સેવા કરવા જવું, અને પછી મંદિરમાં એક ખૂણામાં બેસીને જ્યાં પણ સેવા મળે ત્યાં સંતો બધા પથ્થર ઘસવાની, ખાસ તો પોલિશિંગ કરવાનું ત્યારે હતું અમુક જગ્યાએ. કોઈને વાત કરવાનો ટાઈમ જ નથી, બધા સેવામાં જ લાગી ગયેલા. અને કેવું કે એનું જે ડેડલાઇન હોય એ ડેડલાઇન પતાવવાની છે. એવું કંઈક મારી દેશે હા નીચે જ. ચાલો તમે કઈ બાજુ હવેલી ગણાય બાબા. આ તો પેલું મોડું થાય છે એટલે પછી મૂક્યું નહીં. કલર કરી દેવાનો. I was just loitering around, and suddenly one British African from the top, he looked down at me and said, "Hey, who are you?" So I thought, if Bappa comes and he looks at Bappa and says, "Hey, who are you?" that's going to be really pretty rude. So I thought, let me keep him busy. Bappa passed the group. And he said, "Who's that?" I said, "That's our spiritual leader. He's the head." He said, he jumped down from this high scaffolding. He jumped down. He said, "Yeah, but can I go and meet the big man?" And then by that time, Bappa had gone into the balcony. And so I took Melvin into the balcony. As we went in, we introduced him to Bappa and said, "Okay, Bappa, he's somebody who's working here and he wanted to have your darshan, and he's doing his darshan." And Swami blessed him casually. And then I said to Bappa, I told him about our 5 niyams, and he's completely taken aback. And he said, I just can't believe how you do it. So he asked Bappa, "For how long have you been observing them? And what? The rules?" Particularly in his mind, the rule was of brahmacharya. Because I had asked him before, and I know that all the rest he really, shooed off. But this one, he was like, "This is impossible." So he came down and he asked Bappa for how long. In my mind, parallelly, I was about to say, around 57 years. કારણ કે 18 વર્ષ પછી સ્વામીને દીક્ષા મળી છે. He has met his mom, his sisters and everybody. This was in my mind. Without a single hesitation, Bappa said, 75. કામ કરે છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
સ્વામી 6 મહિનાથી કામ કરે છે અને ખાસ એને કુતૂહલ થયું કે આ કોણ આવ્યું છે મેં બધું મહિમા સમજાવ્યો 5 નિયમ ધર્મ સમજાવ્યા જાય કે તો મરી જાય માણસ આપણા પંચવટમાંથી તો I was saying that I explained the 5 rules to you and you said it's impossible to exist like that, you know, very difficult. You know the 5 rules. So how many years have you been doing that then? કેટલા વર્ષથી તમે નિયમ પાડો છો? 75 years. He's been 75 years. So he's the person who is well loved everywhere, respected everywhere. 75 years. Special blessings, you know. Just ask for anything you want, he will bless you. And he's over there? Yes, he's come to this you were supposed to visit this temple, right? Ever since he was born, he has been observing this Panch Vartman because he's the Satpurush. And nothing of this world really touches him. કયા બોલર સમજો એટલે આપણે બધા બોલર છે ને એક નથી બધા જુદા જુદા છે એટલે બધી રૂમો ના છે ને આનથી આ રૂમ તો બંધ જ સ્ટેજ આવે ને હા અહીંયા સ્ટેજ આવે છે આટલું પરમેનન્ટ છે બીજું 20 ફૂટનું નીકળે અને હા 50 આ 100 ફૂટ પેનલો એવી છે આ ઇવન પાર્ટીશન બહુ બધા સારી રીતે સાંભળી છે હા બધા સાંભળી છે એનો કન્સલ્ટન્ટ રાખ્યો હતો થોડી વાર પછી છે ને એ પાછા આવ્યા આ મેલવિનભાઈ પાછા આવ્યા અને સંતોએ વાત કરી બાપાને કે બાપા કેમ પાછા આવ્યા તો એ મેલવિનભાઈ કહ્યું કે મારે બાપાને થેન્ક યુ કેવું છે તો સ્વામીએ જેવું એને થેન્ક યુની વાત કરીને તો બાપા કે એમ થેન્ક યુ ને એમ આભારની વાત નથી તમે કે આભાર માનવું હોય ને તો કે વ્યસન મૂકવું પડે પછી બાપા એની સાથે હાથ મિલાવ્યો સેકન્ડ કર્યું એટલે એક બહુ વિશિષ્ટ સ્મૃતિ બાપાએ એ મેલવિનને ત્યારે આપી હતી I'd like to thank you for everything you've done. It's nice to meet you, okay? That's okay. કાળો રંગ વાર્નિશ ને બધું આ બોને રંગમાં રાખવાના અને એ જૂના કલર છે ગામડામાં હોય ને એવા કલર એવા જ કલરમાં રાખવાના ત્યારે કેટલાક આપણા યુવકો સેવા કરતા હતા એમાં બાપાને એવી વાત કરી કે બાપા અમને એવું નક્કી કર્યું છે કે આ અઠવાડિયામાં કામ પતાવી જ દેવું છે અને ચાવી આપી દેવી છે તો એ વાત સ્વામીને બાપાએ સાંભળીને તો એટલા ખુશ થઈ ગયા કે સ્વામી જોરથી આમ ધક્કો મારવા માંડ્યા એટલે આવતા રવિવારે કે ચાવી આપવી છે વ્યવહારમાં મેનેજમેન્ટ કરો ટ્રસ્ટી આ બધું જોવું પડે કે હવે સાદું ઠેકાણું અહીં આપણે કરવાનું વિઝિટર માટે છે ને માલિકને ના હોય હવેલીમાં વિઝિટ કરીને બાપા ત્યાંથી પછી જ્યાં આપણું જૂનું મંદિર હતું કોન્ફરન્સ હોલ હતો ત્યાં પધાર્યા ત્યાં કળશ અને જે સિંહાસન છે એના સોનાનું કોટિંગ જે કરવાનું હતું એના માટે બધી મીટિંગ કરી હતી ફ્લેશ છે 0.03 આવલા આ પાણી 3 માઇક્રોન કરી રંગ છે એવો પેન્ટ આવે છે એટલે રબરાઇઝ બધું આ બે કરંગલ હોય એક તો સોનું ચડે એટલે આપણે એટલે ફિટ થઈ જાય
મારી સેવાથી સોનાના સિંહાસન કરાવવાની, સોનાના કળશ, સોનાના ધજાદંડ એ બધું અમારે કરાવવાનું. આમ તો આપણા મંદિરો થતા હોય તો કેવું હોય, દેશમાં તો આપણે સોનાના સિંહાસન કરવાના હોય કે સોનાના કળશ કરવાનો હોય તો અમદાવાદમાં બહુ સારી રીતે બધું કામ થઈ જાય. પણ આપણે લંડનમાં શું હતું કે લંડનમાં જ સોનાના સિંહાસન કરવાના અને સોનાના કળશ પણ ત્યાં જ કરવાના. હવે આપણે ભારતની બહાર પહેલી વાર આવું અનુભવ કરવાનો હતો એટલે એના માટે સ્પેશિયલ ટેન્ક બનાવવી પડે અને એમાંનું જે સિલ્વર ક્લોરાઇડનું જે લિક્વિડ ને ભરે એ પાછું લીકેજ પણ ના થવું જોઈએ કારણ કે એનું મોંઘું લિક્વિડ હોય. એટલે એને જેમ જેમ એનું મોટી ટેન્ક બનાવવાની આવે પછી આપણા ધજાદંડ ના આવે તો ધજાદંડ તો 22 ફૂટ લાંબા હતા. હવે 22 ફૂટ લાંબો ધજાદંડ તો થાય નહીં. પછી એને આપણે એવી વાત કરી કે ભાઈ છેવટે એટલો લાંબો તો ટેન્ક નહીં મળે તો સ્વામીને કીધું સ્વામી એને ટુકડા કરીને પછી એક પાઇપમાં સેટઅપ કરી દઈને સ્વામી કે એના વાંધો ના આવે. પછી આખું કામ થયું એટલે સ્વામી કામ જોઈને સ્વામી બહુ રાજી થયા. આપણે 3 શિખર સાથેનું કળશ ચડાયા કે ના ચડાયેલા? કળશ ચડાયા છે એટલે સોનાના કળશ સહિતનું સિંહાસન આ મંદિર છે અને એ રીતે સિંહાસન પણ સોનાનો કરો છે ને એમ. હા, હવે લંડન જેવા શહેરમાં તો પછી સોનાનું જ હોય ને, એમાં કંઈક બીજું ના હોય. એટલે સોનાના સિંહાસનની અંદર ભગવાન બિરાજે, સોનાના કળશે મંદિરો તૈયાર થઈ છે. એટલે એ રીતનું કમ્પ્લીટ આપણને આ મંદિરની એમને આપ્યું છે આપણને. Yet despite all the meetings, site visits and decisions to be made, Pramukh Swami Maharaj never lost sight of attending to those for whom the mandir was being built, the younger generation. અને એ વખતે મંદિરનું કામ બહુ જ જોરશોરથી ચાલી રહ્યું હતું અને દિવસો ખૂબ જ ઓછા હતા અને કામ ખૂબ જ બાકી હતું. અને સગુણભાઈ બધી જ વિગતો બાપાને સમજાવતા હતા કારણ કે પોતે બહુ જ સેવાની અંદર પોતે ઓતપ્રોત હતા. હવે આપણે સાયાના સ્ટોરની એક પાર્ટી કાઢી અને આપણી સ્કૂલની આગળમાં લગભગ 120 ફૂટ લાંબી અને 10 ફૂટ પહોળી પાર્ટી કરી. એમાં લગભગ 11 સ્ટોલ આવી જશે. હવે એ આપણને બધાને નેક્સ્ટ વીક ચાલુ થઈ જશે. એટલે એ કામ ચાલુ થશે એટલે અંદર કાર્પેન્ટરી વર્ક સારું એવું રહેશે કારણ કે ઇન્ફોર્મેશન સેન્ટર છે એમાં છાપરું કરવું પડશે. પછી અમુક જણાને ડેસ્ક કરવા આપવા પડશે, અમુક જણાને ડિવાઈડર્સ જોઈશે. એટલે આપણે કાર્પેન્ટરીની ટીમ તૈયાર કરવી પડશે. જેવી સગુણભાઈ સાથે વાત પૂરી થઈ એ તરત જ એના દીકરા સાથે એમને વાતચીત ચાલુ કરી. સ્વામી કે તારું સ્ટડી શું ચાલે છે? સ્ટડી શબ્દ બાપાએ વાપર્યો. તારો સ્ટડી શું ચાલે છે? અને પછી સ્કૂલો તો બંધ હતી તો સ્વામી કે સ્કૂલો ક્યારે ખુલવાની છે? તો કે સપ્ટેમ્બરમાં. તો બાપા કે સપ્ટેમ્બરમાં તો અમે તો આફ્રિકા જવાના છીએ અને સાઉથ આફ્રિકા જશું અને ત્યાં અમારો સ્ટડી ચાલશે, અમે સ્ટડી કરશું ને કરાવશું. અત્યારે લંડનમાં સ્ટડી ચાલે છે. સ્વામી એવું બોલ્યા મંદિરના અનુસંધાનમાં. બાપા કે તને સ્કૂલમાં કયો ગ્રેડ આવે છે? એને પ્રશ્ન સમજાયો નહીં. એટલે સંતોએ કહ્યું કે બાપા એમ પૂછે કે A, B, C, D તને કયો ગ્રેડ આવે છે? તો બાપાએ ડી ને બધું સાંભળ્યું. સ્વામી કે ડી નહીં, ડી ની વાત નથી કરતો. સ્વામી કે એટલે કે AB એટલે સારા ગ્રેડ આવે. નહીં કે ડી ની વાત નહીં કરવાની, નહીં કે સારું ભણે છે ને એમ કે એટલા વાલથી બાપા એને આશીર્વાદ આપ્યા. કારણ કે સ્વામી બાપાના મનમાં બહુ સ્પષ્ટ છે કે મંદિર છે ને એ સંસ્કાર માટે છે અને એ સંસ્કારનું કાર્ય તો એમનું ચાલુ જ હતું. એના જીવનમાં મૂળભૂત તો ભક્તિ પાછી દ્રઢ થવી જોઈએ. જરા નીચે જ બેસી Mala from Swami. Swami is asking where is it now? Correct. How many do you do? Yeah, दंडवत करो.
કેવી રીતે કરે છે બતાવો. ને સ્વામી પૂજા પાઠનું પૂછે, પૂજા કરતા શીખવાડે, પોતે માળા ફેરવે, પૂજા કરીને આખી પૂજા પાથરીને બાપાના અવતારે એવા પ્રસંગો બન્યા છે કે સ્વામી બાપાના અવતારે આ બાળકો આવે તો બાળ મંડળ જાણે જામ્યું હોય ને એવો આખો આનંદ. બાળકો તો 2-3 જ હોય પાછા, અને આવા સંસ્કારી બાળકો મોટા થાય અને પછી એને મંદિરનો વિશેષ લાભ મળે, એ બધી ભાવનાઓ બાપાની અહીંયા જોવા મળતી. Pramukh Swami Maharaj then embarked on a short leg of Vicharan in Paris. He returned on 2nd August via Eurostar, arriving at Nitinbai Palan's home for lunch. નીતિનભાઈ પલાણ એમના ઘરે બાપાને બપોરે જમવાનું હતું. લગભગ 11:15 વાગે બાપા પહોંચી ગયા હતા એમના ઘરે, અને બાપા એમના ઘરે આવ્યા અને પછી બધે પગલાં પાડવા માટે ગયા. અને પછી બધે પગલાં કરતા હતા તો એ જ દિવસે પૂજ્ય ભક્તિનંદન સ્વામી અને પ્રભુચરણ સ્વામી એ આ સમયાની સેવા માટે ભારતથી આવ્યા હતા. એટલે અમે બાપાને દંડવત કર્યા અને બાપાએ જોયા, અને બાપાએ તરત મને કે ભક્તિ આવી ગયો. પછી બાપાને પંચાંગ પ્રણામ કરીને ત્યાં સામે જ બાપાએ બેસાડ્યો. મને કે બધી માંડીને વાત કર, મૂર્તિઓનું કેવું થયું ને શું. બાપાને એટલી બધી આમ તાલાવેલી હતી, એટલી બધી ઉત્કંઠા અને હૃદયની અંદર બાપાને આમ ઉત્સાહ સમાયેલી. એટલે બાપા આમ ડિટેલમાં મૂર્તિઓનું શું થયું, કેવી રીતે થયું, આખું ડિટેલમાં આખો બધો ઇતિહાસ કીધો કે બાપા આવી રીતે ત્યાં આગળ મૂર્તિ બધી રવાના થઈ ગઈ છે. એટલે બાપાને એકદમ નિરાશ થઈ અને બાપાએ પછી મને બોલાવીને એકદમ ધબ્બો મારીને એકદમ રાજીપો બાપાએ બતાવ્યો. પછી પૂજ્ય ભક્તિનંદન સ્વામી આ બધું મૂર્તિનું કાર્ય સંભાળતા તો એમણે બાપાને પૂછ્યું કે બાપા આપને કઈ સૂચન કરવું છે? તો બાપા કે તમે બધું વ્યવસ્થિત બધી મૂર્તિઓ ખોલી રાખો અને પછી આપણે નિરાતે બધી વાતો કરીશું. એમ કરીને પછી બાપા ત્યાંથી આગળ જવા માટે નીકળ્યા. હવે આપણે અહીંયા જે બધું જ્યારે કામ ચાલતું હતું એ વખતે મંદિરનું કામ ઘણું બધું આપણું પૂર્ણ થયું હતું, અને તે વખતે આપણે આગળ ગેટ જે છે એ ગેટનું કામ આપણે ચાલુ કરેલું હતું. હવે એ દ્રષ્ટિએ અહીંયા જ્યારે ગેટ ચાલુ થયો ને ત્યારે ઘણા બધાના મગજમાં એવું થયું કે આ ગેટ છે એ મંદિરને પછી ઓબ્સ્ટ્રક્શન તો નહીં કરે ને, કે મંદિરને નડશે કે નહીં ને, કારણ કે બાપાએ આવું ત્યાં ગાંધીનગરમાં કીધું હતું, અને એટલે ઘણા બધા આવી બધી ચર્ચાઓ ચાલવા માંડી. Basically, all the pieces of the gate had arrived. And then some people were saying, look, it's going to obscure the mandir, and some people were saying it can't be done in time, and let's just do it afterwards. એટલે સ્વામી બાપાએ એવું કીધું, એક દિવસ અક્ષરમુનિ સ્વામીને બોલાવીને એવું કીધું, એ કે મારે કે ત્યાં છે ને બહાર આવવું છે, કે સાઈડ પર આવવું છે અને જોવું છે, ને પછી કે આપણે ગેટનો જે નિર્ણય છે આપણે પછી લઈશું એમ કે. એટલે સ્વામી શ્રી પોતે ગાડીમાં બેસી અને સ્વામીએ એવું કીધું કે છેક આપણે જે નોર્થ સર્કલ રોડ છે ને ત્યાં ગાડી લેવડાવી લીધી. And his car, we could see his car coming, and suddenly the car stopped on Brentfield Road. અને ઘણા સમય સુધી ડિસ્કશન કર્યું. પછી સ્વામી ત્યાંથી ચાલતા આખું બ્રેન્ટફિલ્ડ એરિયા ત્યાંથી ચાલતા છેક મંદિર સુધી આવ્યા. અને પછી સ્વામીશ્રી થોડેક આગળ દૂર જઈને ઊભા રહ્યા અને સ્વામીશ્રીએ બધું જોયું. અને તે વખતે સંજયભાઈને કીધું હશે કે તું બધા પ્લાન કર્યો. So he wanted to see the plans of the gate, and they put out all the plans. ફૂલ સ્કેલ જે પ્લાન હશે ને એ બધા પ્લાન મૂકી દીધા. અને સ્વામી saw that, પછી જે કંઈ સૂચનો આપવાના હશે, પણ પછીથી we got told કે તમારે આખો એક ટેમ્પરરી ગેટનું સ્ટ્રક્ચર ઊભું કરવાનું છે. So I remember Bapa had said, wanted a mock-up doing. So we'd got timber and we'd cut it out to resemble the outline of what the gate would look like. So then the whole team got together, જે લોકો સાઇટ ઉપર હતા ને એ લોકોએ, અને સ્કેફોલ્ડિંગ ઊભું કર્યું, લાકડાના પાટિયા ઊભા કરી દીધા, a makeshift gate. Again, the next day, Bapa went and he stopped again over there. He looked at it and ત્યાંથી ચાલતા ફરીથી સ્વામી જોવા માટે આવ્યા. પછી જે કંઈ સૂચનો આપ્યા હશે બાપાએ અક્ષયમુનિ સ્વામીને, પણ I remember that it seemed like he was very particular about how the makeshift gate was affecting the view of the mandir from Brentfield Road when you walk in. એ કે સ્વામી કે જો આ જે છે ને એ મંદિરનો પથ્થર અને આ ગેટનો પથ્થર બંને એક જ છે,
અને ગેટની સાઇઝ પણ બહુ નાની છે. એટલે આ વસ્તુ જે છે ને એ કોઈ પણ બહારથી આવતા માણસને છે ને પોતાને એક એ જે છે એની પોતાને આવકારશે. એટલે આ વસ્તુ છે ને બંને એકબીજામાં જે છે એ મર્જ થઈ જશે, એટલે કે સંમેલિત થઈ જશે, પણ એ નડશે નહીં. માટે આપણે ગેટ ચાલુ રાખો. એટલે સ્વામી બાપાએ પોતે સૂક્ષ્મતાથી, જેમ ગાંધીનગરમાં એમણે જ ગેટ બંધ કરાવ્યો હતો, પણ અહીંયા એમણે ગેટ ચાલુ રખાવ્યો. Alongside all the work still needed to ensure that the mandir itself was completed on time, a grand opening festival, the Mandir Mahotsav, was due to begin on the 18th of August. It was only days away, and yet so many preparations for it still had to be made. From catering for thousands of devotees and visitors and their parking, to setting up the stage, marquees and infrastructure. All this was happening across the road from the mandir at Gibbons Recreation Ground, where this large 6-day festival of inspirations was being hosted. હવે આ બધું આપણે જ્યારે વ્યવસ્થિત છે સમયાનું પણ જરૂર ચાલુ થઈ ગયું ત્યાં જ હોય અને પેલા કે છે ત્યાં જવું છે એટલે બે જુદું નથી, આપણે બે એક જ છે અને બેની આપણે તૈયારી કરવી છે. એટલે બે વધારે સારી રીતે તૈયારી કઈ થાય એનો વિચાર કરીને કામ કરવું એટલે વાંધો કોઈ જાતનો ના આવે. કામ કરવાનું છે એટલે દરેકને પોતાની રીતે થોડું કરવાનું મન થાય, પણ બધા પોતાની રીતે આપણું કામ તૈયાર થાય એ રીતે આપણે કરવું. આપણું ગમતું નહીં, ભગવાનને ગમે છે એ કરવું. એટલે આપણે શું આપણી રીતે છે, પણ બધાએ નક્કી કર્યું કે આ રીતે આપણે કરીએ તો સ્ટેપ બાય સ્ટેપ એ કામ પતી જાય. એ કામ આપણે વધારે જ અગત્યનું છે, પહેલું થઈ જાય, એના પછી બીજું થઈ જાય, એના પછી ત્રીજું થઈ જાય. પહેલાં કે અમે આ કરીએ તો અમે આ કરીએ એવું નહીં, પણ બધા 5-6 જણા પહેલો નિર્ણય કર્યો છે કે આ કામને પહેલું કર્યું આપણે પછી કરવું પ્લાનિંગ પ્રમાણે. એટલે હું જુદું જુદું તમે તેમ ખેંચાતા જેવું ના થાય તો શું કે જલ્દી અનુકૂળતા અને કામ કરનારને બી વ્યવસ્થા થાય. પેલો કહે છે અહીં કરજો, તમને અહીંયા રહેવા દેવું, અહીં કરવું. તો બીજું ત્રીજો કે મારે અહીંયા જવું, અહીંયા મૂકે અહીં ચાલો. એટલે પેલું રહી જાય, આ રહી જાય, બધું રહી. એટલે કામ પહેલું આખું પ્લાનિંગ છે, એની અંદર પહેલું અગત્યનું કઈ જાતનું કંઈ કરવું છે એ બધું થઈ જાય. પછી એમાં એક થઈ જાય, પછી બીજું તો એ રીતે આગળ જે માણસો અમુક અહીંયા વર્ગ્યા છે એને એ જ કામ પર આખું પૂરું થતા જોઈએ. હવે જે રીતે મંદિરનું કામ બહુ અગત્યનું હતું અને સમયમાં પૂરું કરવાનું હતું,
એવું જ મોટું કામ આ સમયો જે સ્થળે થવાનો હતો, સ્વામિનારાયણ નગર, એ આખું ઊભું કરવાનું બાકી હતું. એમાંનું એક માર્કિંગ જે બનાવવાનું ત્યાં આગળ એ ખૂબ કાર્ય અઘરું હતું અને કાર્ય બાકી હતું. તો એની પહેલા શાસ્ત્રોક્ત વિધિપૂર્વક ત્યાં આગળ વિધિ કરવામાં આવે છે. મહાપૂજા વિધિ યથાયથમ રાશિ સ્થાન સિતેષુ સત્સુ ભક્તાનામ નામાનિ દીયન્તે. દેશે યુરોપખંડે લંડન નગરે ઉત્સવ સ્થાને માસોત્તમે માસે શ્રાવણ માસે શુક્લ પક્ષે શુભ પુણ્ય તિથો શીતલા સપ્તમ્યામ તિથિ જન્મની જન્માંતરે વા દુરિત ઉપશમન નૈવેદ્યાર્થે ઉત્તરાભૂષાનમ. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ઓમ બ્રહ્મણી. And it will be all for safety and you will build a very good job. Good. Okay. We'll do the best we can. કે બધા પૂરા પ્રયત્ન કરશે સારું સારું. આપણે આ એક માર્કે પહેલી આ વચલી માર્કી આપણે સ્વામી. હા એટલે અહીંયા બરાબર છે. આમ રસ્તો કરજો જરા જોવા માટે. સ્ટેજ આવવાનું વચ્ચે ના સ્ટેજ વચ્ચે ચાલશે બરાબર છે. અહીંયાથી જગ્યા રાખીશું. તમારા આવી ગયા હા કાર જવું તો કારે જઈ શકે એ પ્રમાણે. કાર નહીં કાર તો બહારથી ચાલવા અહીં તો માણસો જવા માટે હા 5-6 ફૂટનો રસ્તો રાખવાનો. બરાબર છે. એટલે એવી રીતે બે સાઈડો છોડી દેવાના. બરાબર. માણસ જાય પછી વચ્ચેથી આમ રસ્તા રાખી. ના ના બરાબર. વચ્ચે રસ્તા માણસ પછી આ બાજુ રસ્તો કરે અહીંથી પેલું જવું હોય તો અહીંથી આમ પછી માણસ જતા રહે. એટલે પહેલા આને એક રસ્તો રાખો પછી તો પેલી મોટરો પેલી ગોળી આ કોલી સ્ટેજ ઉપર જઈને જવું. ભલે હા. સ્વામિનારાયણ સ્વામિનારાયણ પાછું જો અને પાછળની જગ્યામાં શું પેલો એ રાખ્યું કાર? જી સ્વામી. કાર પાર્કિંગ રાખ્યું? અહીંયા પાર્કિંગ રાખ્યું છે આપણે. લગભગ 80 કારમાં છે આ બાજુ. એ લોકો ક્યાંથી આવશે? ના અહીંયા સાઈડમાં રસ્તો રાખ્યો છે આપણે 20 ફૂટનો. પાછળ છે 30 ફૂટનો રસ્તો છે. છેલ્લી માર્કી પછી આ તો રેમ્પ અને પગથિયા બે સ્ટેજ અંદર આવવાની પણ વ્યવસ્થા. સ્ટેજ આ મેઇન 4 ફૂટનું અને આ 3 ફૂટ. તો આમાં શું છે આ 10 ફૂટ છેડા પર આ ઉપર જાય આ 10 ફૂટ છે ને આ નીચેના તો જે ઓલી બાજુવાળા હોય ને એને એટલે આમને બધાને સૂચન કર્યું કે આપણે જો મોટું 5 ફૂટ કરશું ને તો દબાઈ જશે. અને જ્યારે આ ચડે ને માણસ તો સાવ અડી જાય. ક્યાંક આવી પાછી બીજી બે એક આ બાજુ પાણી આગળથી આવ્યા છે. અને એ બધો વિધિ કરીને પછી બાપા રસોડામાં આવ્યા અને બધો સ્ટોક બાપાએ જોયો. સાંગલીની હળદર, સાઈ તુવેર દાળ, ટમેટો, કાજુ, જેવી મૂર્તિઓ આવી ને તો પહેલા જ બાપા ત્યાં આગળ ચાલતા ચાલતા સ્કૂલમાં આવ્યા. એ પહેલા હજુ બાપાએ ફાઇનલ મૂર્તિઓ માર્બલની હજુ જોઈ નથી, ખાલી ગુરુ પરંપરાની જોઈ હતી. પણ આ બધી જે મૂર્તિઓ હતી ને બાપાને ઉત્કંઠા એટલી બધી ને, અને શાંતિથી બધી મૂર્તિઓના બાપાએ પહેલા દર્શન કર્યા.
ત્યાં આગળ નજીક બધી મૂર્તિઓ ઉપર વ્યવસ્થિત હાથ ફેર્યા, પથ્થરનું આમ બાપા અનુભવી એટલે પથ્થરને સ્પર્શ કરીને તો પણ બાપાને ખબર પડી જાય કે આ પથ્થર કઈ પ્રકારનો છે, શું છે. Work was progressing on all fronts for the mandir, the murtis and the opening festival, with devotees beginning to see the finishing line. But in the final weeks, Pramukh Swami Maharaj spotted a critical element that was missing: the arches inside the mandir itself, commonly called torans or kamans. મંદિર તૈયાર થઈ ગયું હતું. બાપા આવ્યા, અક્ષય મુનિના બધા સાથે ગયા અને એ વખતે આ મંદિર જોતા હતા બાપા. પછી બાપા બોલ્યા, તોરણ ક્યાં? બાપા, ટાઈમ નહીં ને આપણે પછીથી કરીશું. સ્વામી કે ના, મારે તોરણ તૈયાર જ જોઈએ. મંદિરને તોરણ જોઈને પછી જ પ્રતિષ્ઠા કરવાની કે શરૂ કરી દો, આજથી જ શરૂ કરી દો. અને અમે બધાએ મનુષ્ય દ્રષ્ટિથી વિચાર કર્યું કે આખા કેલ્ક્યુલેશનમાં એ વેઇટ નથી કર્યું તોરણનું. દેર ઇઝ નો ટાઈમ, હુ ઇઝ ગોઈંગ ટુ ડુ ધ વર્ક ને બધું. પણ પછી સ્વામી બાપાએ પછી મને ખાલી એક જ સિમ્પલ પૂછ્યું, એટલે મને પ્રોજેક્ટ ટીમને કે વરરાજા લગ્નમાં જાય હાર વગર કેવા લાગે, એટલું જ કહ્યું. કે મંદિરમાં કે ધીસ તોરણ ઇઝ હાર ફોર ધ મંદિર. અને કમાનથી બીજું શું છે કે સ્ટ્રેન્થન પિલર પણ છે, જે છે ને પિલર કોલમ બધા, એ કમાનથી એને સ્ટ્રેન્થ સારી મળે. એ સ્ટ્રેન્થન થાય, પકડાઈ રહે અને એના ઉપર વધારે ભીંસ ના આવે અને ઉપર સુધી ઠેઠ સુધી. એટલે કમાન તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને મંદિર પ્રતિષ્ઠાની બહુ ઓછો ટાઈમ હતો અને એમાં કે 16 કે એવો ટાઈમ હતો 16 તારીખનો કે એ તારીખે જો આ સ્ટીમરમાં કમાનો જાય તો જ આ મંદિરમાં કમાનો લાગે, નહીં તો ના લાગે. મેં કીધું સાંઈ આ તો આજે આ ઘડાય નહીં, કમાન છે એમાં તોરણ જેવું કામ કરવાનું સાંઈ, આ તો ઘડતા બહુ વાર લાગે. એટલે સ્વામી એ વખતે મને કે આ કોણ બોલે? હર્ષદ તું બોલે છે આ ના થાય? એટલે મેં કીધું બાપા આ તો તોરણ છે, બહુ કામ ટાઈમ લાગે. એટલે સ્વામી મને કીધેલું કે ના થાય એમ. એટલે મને એકદમ પેલું થઈ ગયું હતું કે સ્વામી બાપાની ઈચ્છા છે કેમ ના થાય. પછી રાતોરાત માણસો ભેગા કરીને કંડલા લઈ ગયા ને બધું કામ કરાવડાવ્યું હતું અમે. બાપાએ મને પ્રશ્ન પૂછ્યો, મને કે કેવું ચાલે છે બધું? એટલે મેં કીધું બાબા બધું બરોબર ચાલે છે. એટલે પછી મને કે બધું પૂરું થઈ જશે ને? એટલે પછી મેં કીધું કે હા સ્વામી બધું આમ તો પૂરું થઈ જશે, પણ મેં કીધું સ્વામી એક વસ્તુ તોરણ જે છે ને એ મેં કીધું આવી તો ગયા છે મેં કીધું, પણ મેં કીધું આપણી જોડે અત્યારે કારીગરો છે એમની જોડે એટલું બધું કામ છે કે તોરણો પૂરા નહીં થઈ શકે. આવી ગયા છે પણ તોરણો પૂરા નહીં થઈ શકે. બધા હવે ઉત્સવ આવીને ઉભો હતો એટલે બધા ડિપાર્ટમેન્ટમાં ફળવાઈ ગયા હતા. એટલે દે વર બિઝી ઇન એવરી ડિપાર્ટમેન્ટ. એટલે હવે નવા વોલન્ટિયર્સ તો ક્યાંથી લાવે? અને પણ સ્વામીને ખબર પડે સ્વામી કે આપણે છે ને મંદિર બાંડું લાગે, જો આપણે કમાન નાખે ને તો બાંડું લાગે, એટલે કમાન આપણે લગાવી જ દો એવી સ્વામીએ આજ્ઞા કરી. All the manpower, everybody were busy, allocated, polishing. Now who is going to polish this toran? And this toran was just left, so they decided to let the ladies do that seva. So they took all the toran across the Swaminarayan school માં ત્યાં બાંધ્યું હતું ને ત્યાં આગળ. એટલે બહેનોએ રાત દિવસ એ તોરણ અહીંયા ઘસી અને બાપાને તૈયાર કરીને આપી દીધું. એ મોટી સેવા બહેનોની હતી. હવે એક દિવસ એવું બન્યું, આપણા જે કનુભાઈ સીઈઓ છે અત્યારે જે આપણા અમેરિકાના, એ શોધતા મને નક્ષમી સ્વામીને શોધતા અમારી જોડે આવ્યા અને આવીને પછી પહેલો પ્રશ્ન પૂછ્યો કે આપણે કયા તોરણો લગાડવાના છે. એટલે મને આશ્ચર્ય મેં કીધું કેમ તોરણનું પૂછે છે? બાપાએ અમને એવું કીધું, આઈ બીઇંગ ધ લીડ ઓફ ધેટ ગ્રુપ, કે આપણે તોરણની સેવા થશે. એટલે આઈ બીઇંગ બ્રોટ અપ બેક ઇન ઇન્ડિયા, આઈ ન્યૂ વોટ તોરણ મેન્ટ. એટલે મને એમ થયું કે આસોપાલવ કે આંબો, મેંગો ટ્રી, એના જે પાંદડા હોય ને લીવ્સ, એના તોરણ બંધા દેશની અંદર શુભ પ્રસંગો એ બધા ગૂંથી અને લબડાવતા હોય ડોર્સ ઉપર ને બધે, આખી વોલ ઉપર ચારે બાજુ. એટલે મને થયું કે અમારે આવી તોરણની સેવા કરવાની છે. બીજે દિવસે સવારે અમને એમ કીધું હતું કે ભાઈ 7 વાગે તમારે હાજર થવાનું સેવામાં. અમને બધાને હાર્ડ હેટ્સ ને બધું આપવામાં આવ્યું, રજિસ્ટ્રેશન કર્યું, અમે બધા ગયા અને અમને કહે કે આ તોરણ. અને આઈ વોઝ લાઈક ઓ માય ગોડ, આને તોરણ? કારણ કે પથ્થરના હતા. એટલે પછી આઈ થિંક બાપા કનુ કાકાને વાત કરી હશે એન્ડ હી ગોટ, આપણે યજ્ઞ તિલક સ્વામી, હી વોઝ ઓલ્સો પાર્ટ ઓફ ધેટ ટીમ એટ ધેટ ટાઈમ.
પછી ચિરાગ ટીનું ઘણા બધા યુવકો હતા, શિકાગો છે ઘણા છોકરાઓ, અમેરિકા એડિસનથી પણ છોકરાઓ હતા, ન્યુયોર્કથી, તો એ લોકો બધાને લગાડી દીધા. Amerikanischer Studenten seit Monaten Tag und Nacht im Einsatz. Es ist einfach großartig, kaum zu beschreiben. Es ist so, als würde eine ungeheure Energie sich deiner bemächtigen. Da kann ich meinen Enkelkindern davon erzählen, dass ich hier ein Teil dieses Tempels bin. Wir haben hart gearbeitet, aber für das Gute. એ લોકોએ લગભગ 28 કે 30 કમાનો બધી બાકી હતી ઉપર, એ બધાએ સારી રીતે બધા મહેનત કરી હતી. અને રાત દિવસ પછી કરી અને આપણે કર્યું તો ફક્ત 4 જ દિવસની અંદર બધા તોરણ લાગી ગયા. જ્યારે તોરણ સાથે નહોતું તો કમ્પ્લીટ આખું મંદિર તમને લાગે. તો બાપાનું વિઝન હતું. તો બાપાની આ એક મેનેજમેન્ટ સ્કિલ બીજી જોવા મળે છે કે કઈ વ્યક્તિ જોડેથી કયું કામ લેવું એમ કે. તો બાપાને જો આપણે બધા બહુ આઉટ ઓફ બોક્સ જોઈને વિચારી જ નથી શકતા, જ્યારે બાપા આઉટ ઓફ બોક્સ જોઈને વિચાર્યા કે નહીં કારીગરો નથી તો બીજા કોના દ્વારા કરી શકીએ, તો એ પણ બાપાએ વિચારીને આઉટ ઓફ બોક્સ જોઈને સ્વામી આ કાર્ય જે છે એ સંપન્ન કરાવ્યું હતું. Now only days away from the opening, the mandir with its beautiful torans was looking almost complete. The ceremonial gate, another one of Pramukh Swami Maharaj's brainchilds, was also gradually taking shape. However, with his eye for perfection and acute sense of aesthetics, Pramukh Swami Maharaj requested one final change. Bapa said, look, just get it done before it opens. And literally, we were going to open. Mandir opening was days away. It wasn't like it was, we had months or something. ટાઈમ તો હતો નહીં, અને રાતના આપણે કામ કર્યા સિવાય ચોઈસ જ નહોતો, નહીં તો પાર ના પડે. I think towards the end, if you look at the round sort of the top part, it was solid. તો સ્વામી કે આમાં તમારેથી વચ્ચેનો પથ્થર કાઢી નાખો, ગેપ થોડી કરી દેશો તો ટ્રાન્સપરન્ટ થઈ જશે અને સારું દેખાશે. કારણ કે શું દબાઈ જાય ને મંદિર, જેટલું ઓપેક આવે ને વચમાં દરવાજો કે જેમાં જેટલા પોર્શન ઓપેક હોય એનાથી જ્યારે માણસ દૂરથી આવતો હોય તો એ મંદિર વિઝનમાં એ કપાઈ જાય. એટલે સ્વામી ગયા ને અમે બધું ઘોડા બોડા લાવીને કટિંગ કરવાનું ચાલુ કરી દીધું, અને કારીગરો ઘસાઈ બસાઈ કરીને સ્વામી જ્યારે નીકળ્યા ત્યારે બધું રેડી થઈ ગયું એકદમ. જ્યારે રિટર્ન આવ્યા એ પહેલા તો બધું થઈ ગયું હતું, સારી રીતના પૂરું થયું. ત્યારે પણ સ્વામી ત્યાં ઊભા રહ્યા, પાછું એમણે તરત બધું જોયું અને એકદમ એ વખતે પણ રાજી થયા કે ચાલો જેવું કરવું છે એવું થાય. એટલે સ્વામી એમાં પણ રાજી થઈ ગયા. સ્વામી કહે તો બહુ અદ્ભુત કામ થયું. 2 weeks before the opening ceremony, the cream you see here at the top, Haveli, was red. Timber with red, like brickwork. Now in the old Haveli, they have it like that. So we put that in, and then Swami saw it and he called me and said, tell them to stop doing that paint. And I explained to him that the thing is, the Havelis in India have this color. So he said that was done when they started having paints. I think nearly half of the Haveli were done by that time in red. He said that we have to keep it just like the mandir, natural. We don't need to paint it like that. So we have to take it out. આવા મોટા મોટા ઉત્સવો જ્યારે થતા હોય છે ત્યારે સ્વામી બાપાની એક વિશેષતા એ જોવા મળે છે. આમ તો સ્વામીશ્રી આપણા ગુરુ છે, આખા સમયાની અંદર જે મુખ્ય વ્યક્તિ કહીએ સ્વામી બાપા પોતે હોય છે, પરંતુ સ્વામી બાપાના મનમાં એવું નથી હોતું. સ્વામી બાપા પોતાની જાતને એક સ્વયંસેવક સમજે છે. એ પણ જાણે સમયામાં સેવા કરવા માટે આવ્યા હોય એવી રીતે બહુ સ્વાભાવિક રીતે વર્તતા હતા. અને એ ખાસ જોવા મળ્યું કે જ્યારે ફરીથી 11મી તારીખે બાપા ગિબન્સ ગ્રાઉન્ડની અંદર આવ્યા અને બધી વ્યવસ્થા જોવા માટે જાતે જ બધે ગયા, અને આખી સ્ટેજની જે હાઈટ હતી અને બધું બાપાએ જોયું તો એમને લાગ્યું કે અહીંયા સૂચન કરવા જેવા છે. એટલે સ્વામીશ્રીએ ખાસ અક્ષય મુનિ સ્વામી અને બીજા જે કંઈ આયોજકો હતા એમને ખાસ કેવી રીતે બેઠક વ્યવસ્થા કરવી એ જાતે એમણે સમજાવ્યું.
જેથી સામે નીચે બેઠા હોય એને પણ વક્તા દેખાય, મહેમાનો દેખાય, ઉપર બેઠા હોય એ લોકોને નીચે બધી વસ્તુઓ ખ્યાલ આવે. સ્ટેજ ઉપરનું દ્રશ્ય અને નીચે જે ભક્તો બધા જોતા હોય એની અનુકૂળતા માટે આમ તો આયોજકોએ અને જે કંઈ બધી વસ્તુ હતી તો સીસીટીવીનું આયોજન હતું જ. પરંતુ બાપાએ જોયું કે આ અંતર બહુ લાંબુ છે અને વ્યવસ્થિત દેખાય એના માટે સ્વામીએ સૂચન કર્યું કે મોટા સ્ક્રીન ગોઠવો, જેનાથી બધાને આ દર્શનનું સુખ આવે અને બધું સ્પષ્ટ દેખાય. એટલું જ નહીં, બાપાએ પણ જાણ્યું, પૂછ્યું એમણે કે બધા મહેમાનોને બધા ક્યાંથી ઉપર ચડવાના છે, એટલે કે એ પણ બધી જગ્યા બરાબર છે ને, કેવી રીતે આવશે ઉપર. પછી સ્વામી એ પણ ચિંતા ત્યાં કરેલી કે બધા મહેમાનો આવે અહીંયા, એ લોકો ફ્રેશ થવા માટે ક્યાં જશે, એટલે કે આ એ લોકોના બાથરૂમની વ્યવસ્થા ક્યાં છે. તો એવી નાની નાની વિગતો બાપા પોતે જ રસ લઈને ધ્યાન રાખતા. Now, Mandir Mahotsav, the festival celebrating the opening of the new mandir, was just around the corner. It had been 25 years since Pramukh Swami Maharaj had witnessed Yogiji Maharaj declaring his divine wish for London in 1970 in Islington. It had been 23 years since Pramukh Swami Maharaj himself had proclaimed a majestic vision for London in 1972 in Piplana. For 10 years, he had led an arduous land search, and for 3 years, he had inspired hundreds of devotees and volunteers to contribute and serve selflessly. All in all, Pramukh Swami Maharaj had been envisioning and endeavoring for London Mandir for decades. Now, we were at the dawn of a moment that would forever change the history of Hinduism in Britain, perhaps even for Europe and the Western world. It was the last leg of the London Mandir Marathon. માઇલ રેસ હોય, પહેલે ધીમે ધીમે દોડતા, છેલ્લો રાઉન્ડ હોય ત્યારે બરાબર સ્પીડ લગાવીએ, એટલે આપણે આ માઇલ રેસ પૂરી થાય છે. છેલ્લે આપણે હવે તો થાકી ગયા, ના ચાલે. માઇલ રેસ નહીં, આ તો મેરેથોન છે, 52 માઇલની મેરેથોન. ત્યારથી બધા મંડ્યા છે ઘણા વખતથી, હવે છેલ્લો રાઉન્ડ આવ્યો છે, એમાં પાછા હટવાની. તો આ જે વોલેન્ટિયર્સ છે એની પ્રકારની ડિસિપ્લિન, એ પ્રકારની ભાવના અને ભોગ આપવાની જે તમન્ના, એને લીધે આ પ્રકારના મોટા મોટા સમયાઓ છે એનું આયોજન છે થતું હોય છે. સમયાઓ ખૂબ જ સફળતાપૂર્વક પાર પડતા હોય છે. 10 વર્ષ પછી ફરી વખત આવો એક ભવ્ય ઉત્સવ છે લંડનના આંગણે આવીને ઊભો રહ્યો છે. આજની સભા કથા વાર્તા કરવાની નથી, આજની સભા છે આપણે બધાને સૂચના આપવાની છે. એટલે એ રીતે સૂચનાઓ બધી આપીને કથા વાર્તા સાંભળી અત્યાર સુધી, એ કથા વાર્તા સાંભળીને એનું ફળ શું, આ સૂચના આપી છે એ પ્રમાણે આપણે બરોબર વ્યવસ્થિત વચ્ચે એનું ફળ, કારણ કે આપણે ઉત્સવ લઈને બેઠા છે અને બહુ સુંદર રીતે આ કાર્યક્રમ આપણે બધાએ ગોઠવ્યો છે કે એવી સરસ રીતની નગર યાત્રા નીકળે, અહીંયા આગળ બધી આયોજન પ્રમાણે સભાઓ થાય, બધા લોકો હજારો માણસો જે આવે છે એ બધા પણ એનો સારી રીતે લાભ લે. આવું કાર્ય થયું છે, એવો ઉત્સવ પણ આપણો બધાનો સહકાર છે, એટલે સર્વોપરી થશે અને હજારો માણસોનો લાભ પણ થવાનો છે. હકીકત વસ્તુ છે, પણ જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાની અંદર આપણે બધા જ અનુભવ થઈએ છીએ. હવે આ સમયનો ઉત્સવ છે પણ સારી રીતે સર્વોપરી ઉજવી જાય, હજારો લાખો માણસો એના દર્શન કરીને શાંતિ પામે અને જય જયકાર થઈ જાય, એ માટેનું બળ મારા સર્વના આપે પ્રાર્થના. મંદિરની અંદર ધમધોકાર સેવા ચાલુ હતી. હજી મંદિર મહોત્સવ અને પ્રતિષ્ઠા ઉત્સવની અંદર ખૂબ જ તૈયારીઓ બધી ચાલતી હતી. દરેક હરિભક્તો, સંતો બધા સેવામાં લાગી ગયેલા હતા. અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે એક અદ્ભુત આર્ષવાણી એવો એક પત્ર, આશીર્વાદ પત્ર ભારતના સંતો હરિભક્તોને એમણે લખી મોકલ્યો. સ્વામી શ્રીજી શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસના આશીર્વાદ સહ જય સ્વામિનારાયણ વાંચશો. સ્વામી મહારાજના પ્રતાપે અને શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના આશીર્વાદ અને કૃપાથી લંડનમાં આરસનું
મંદિર નકશીકામથી યુક્ત સંતો અને હરિભક્તોના પ્રયત્ને સુંદર બનેલ છે. સાથે હવેલી સભા મંડપ પણ ભવ્ય સર્વોપરી થયેલ છે. મંદિર અને સભા મંડપ જોતા અંતરમાં શાંતિ થઈ જાય છે. હવે પ્રતિષ્ઠા તારીખ 20/8/95 રોજ થઈ જશે. લાખો ભાવિકો લાભ લેશે અને સર્વને શાંતિ થશે અને હજારો વર્ષો સુધી ભારતીય સંસ્કારો અને હિન્દુ સનાતન ધર્મની વિશેષ દ્રઢતા થશે. સદાચાર રહેવા લાગશે. મંદિરના પથ્થરો પણ સત્સંગ કરાવશે અને તેમાં બિરાજેલી મૂર્તિઓના દર્શન કરી અતિ શાંતિ થશે. આ દેશમાં સર્વને મંદિરથી આકર્ષણ થશે. આ લોક અને પરલોકનો લાભ થશે. તો એ જ શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસના આશીર્વાદ સહ જય સ્વામિનારાયણ વાંચશો. હવે આપણે સૌ 1 મિનિટ માટે વ્યક્તિગત રીતે મનનના જોડાઈશું. આંખો બંધ કરીને અથવા મૂર્તિના દર્શન કરતા કરતા આ એપિસોડમાં પ્રમુખ સ્વામી મહારાજના જે ગુણો અને પ્રસંગો સામેર્યા છે તેનું ચિંતન અને મનન કરીશું. Next time on The First of Its Kind. This is truly a global event. It's becoming a historical event here from the heart of London. રાજ, તમે હિસ્ટોરિકલ ઇવેન્ટની વાત કરી. આ દિવસનું જે હિસ્ટ્રી છે ઇતિહાસમાં સોનાના અક્ષરમાં લખવામાં આવશે કે પ્રમુખ સ્વામી મહારાજના હાથે આવું મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે. We had something like a dozen meetings with the police. અને એમને કોઈએ જણાવ્યું નહોતું કે બાપા કે આવી રીતના આવે છે. He said, okay, but don't tell anybody. Time running. તો એ તો બાપા પાસેથી ભાગી ગયા. Today is Friday. મેં કહ્યું કે વાહ, સ્વામીને કહે, સ્વામી એકવાર મન બાવો બનાવી દો. I said, there's an emergency. It has to stop. આપણે બંધ કરવું પડશે. મંદિર અને કામ વહેલા વહેલી તકે કરવું છે. સંકલ્પ કર્યો છે 3 વર્ષમાં આપણે જય સદગુરુ કરવાના છે. હરિભક્તો મહારાજને એમને બળ આપ્યું છે અને બધા જાત વેચીને પણ આ મંદિર કરશે અને એનું પર્યસન આજે આપણને મળે. ભવિષ્યની અંદર મોટું મંદિર સરકાર આપણને જગ્યા આપશે મંદિર કરો એટલે બધા તેડાવે છે પણ હવે દવાનું જોગ ના આવે તો આ સંતો દ્વારા પ્રમુખ દ્વારા દવાનું થશે.